જુઓ બાળકો, તમે ત્રાજવાનો અને વજનિયાનો ઉપયોગ કરીને અલગ અલગ વસ્તુઓનું વજન કર્યું હશે. હવે આપણને અહીં મહાવરો આપેલો છે કે ત્રાજવાનું કયું પલ્લું નીચે જશે, તીર દોરી તે દર્શાવો. બાળકો, હવે આપણને પાછું એ યાદ આવવું જોઈએ કે જેનું વજન વધારે હશે તે પલ્લું નીચે જશે અને જેનું વજન ઓછું હશે તેનું પલ્લું ઊંચું રહેશે. હવે જુઓ બાળકો, આપણને અહીં બે વસ્તુ આપેલી છે, બરાબર? અહીં જો ઉપર નીચે આપેલી છે, તો તે વસ્તુનો આપણે ગ્રામનો અથવા તો કિલોગ્રામ જે હોય તેનો આપણે પહેલાં સરવાળો કરીશું. બંને પલ્લાનો સરવાળો થઈ જાય પછી આપણને ખબર પડે કે જેનો સરવાળો અથવા તો જેનું વજન વધારે આવશે તે પલ્લું નીચે જશે. જો અહીં આપણને નમૂનો આપેલો છે કે 25 ગ્રામ અને 40 ગ્રામ. ત્યારબાદ તેના સામેના પલ્લામાં 35 ગ્રામ અને 40 ગ્રામ. તો હવે 25 ગ્રામ અને 40 ગ્રામનો બાળકો સરવાળો કરો તો ચાલો તમે તમારી બુકમાં કરો તો 25 ગ્રામ વત્તા 40 ગ્રામ. ચાલો તો સરવાળો કરો તો બાળકો, અને તેની સામે પહેલાં લખો 35 ગ્રામ વત્તા 40 ગ્રામ. બંનેનો બાળકો પહેલાં સરવાળો કરો તો ચાલો થઈ ગયો બાળકો. તો હવે તમારે જવાબ બોલવાનો છે કે 25 ગ્રામ વત્તા 40 ગ્રામનો જવાબ શું આવ્યો બાળકો? 65 ગ્રામ. ત્યારબાદ બીજું સામેના પલ્લામાં છે કે 35 ગ્રામ વત્તા 40 ગ્રામ. તો એનો જવાબ શું આવ્યો બાળકો? 75 ગ્રામ. તો 65 ગ્રામવાળું પલ્લું નીચે જાય કે 75 ગ્રામવાળું બાળકો? આપણને ઉદાહરણમાં આપ્યું છે કે 75 ગ્રામવાળું એટલે 35 ગ્રામ અને 40 ગ્રામવાળું પલ્લું છે તે નીચે જશે. તો આપણને ઉદાહરણમાં તે તીર કરીને દર્શાવેલું છે. ત્યારબાદ હવે તેની સામે બીજું પલ્લું. તો જુઓ 75 ગ્રામ અને 75 ગ્રામ અને તેના સામેના પલ્લામાં છે 35 ગ્રામ અને 140 ગ્રામ. તો ચાલો બાળકો, તમારી બુકમાં દરેક બાળકો સરવાળો કરશે 75 ગ્રામ વત્તા 75 ગ્રામ. ત્યારબાદ તેની સામે 140 ગ્રામ વત્તા 35 ગ્રામ. ચાલો બાળકો સરવાળો કરો તો દરેક બાળકો સરવાળો કરશે હો. ચાલો થઈ ગયું બાળકો. ચાલો 75 ગ્રામ વત્તા 75 ગ્રામનો જવાબ શું આવ્યો બાળકો? 150 ગ્રામ. ત્યારબાદ 140 ગ્રામ વત્તા 35 ગ્રામ. તો એનો જવાબ શું આવ્યો બાળકો? 175 ગ્રામ. તો હવે 150 ગ્રામવાળું પલ્લું નીચે જશે કે 175 ગ્રામવાળું? જેનો વજન વધારે હોય તે પલ્લું નીચે જશે. તો કયું પલ્લું નીચે જાય બાળકો? 175 ગ્રામવાળું. તો તે પલ્લાની નીચે આપણે તીરની નિશાની કરવાની થાય. એટલે કે 35 ગ્રામ અને 140 ગ્રામવાળું પલ્લું નીચે જાય. ત્યારબાદ ત્રીજા ત્રાજવામાં જોઈએ આપણે 105 ગ્રામ અને 200 ગ્રામ. તેની સામે 150 ગ્રામ અને 250 ગ્રામ. તો ચાલો બાળકો, આપણે પહેલાં શું કરવું પડશે? સરવાળો. કારણ કે અહીંયા બે વસ્તુ આપેલી છે તો તેનો આપણે સરવાળો કરીશું. ચાલો બાળકો લખો તો 105 ગ્રામ વત્તા 200 ગ્રામ.
ત્યારબાદ તેની સામે 150 ગ્રામ વત્તા 250 ગ્રામ. ચાલો દરેક બાળકો સરવાળો કરશે. ચાલો થઈ ગયો બાળકો. ચાલો 105 ગ્રામ વત્તા 200 ગ્રામનો જવાબ શું આવ્યો બાળકો? 305 ગ્રામ. ત્યારબાદ તેના સામેના પલ્લામાં 150 ગ્રામ વત્તા 250 ગ્રામ. તો તેનો જવાબ શું આવ્યો બાળકો? 400 ગ્રામ. તો હવે આપણે જોવાનું કે 305 ગ્રામનું પલ્લું નીચે જશે કે 400 ગ્રામવાળું પલ્લું નીચે જશે. તો આપણે 400 ગ્રામવાળું પલ્લું નીચે જશે એટલે ત્યાં તીરની નિશાની કરવાની થાય. ત્યારબાદ હવે ચોથા ત્રાજવામાં જોઈએ કે 55 ગ્રામ 245 ગ્રામ અને 700 ગ્રામ. ત્યારબાદ તેના સામેના પલ્લામાં 254 ગ્રામ અને 600 ગ્રામ. તો હવે આપણે પહેલાં એક પલ્લાના જે વજન આપ્યા છે તેનો સરવાળો કરીશું. ચાલો બાળકો લખો તો તમારી બુકની અંદર 55 ગ્રામ વત્તા 245 ગ્રામ વત્તા 700 ગ્રામ. ત્યારબાદ તેની સામે 254 ગ્રામ વત્તા 600 ગ્રામ. ચાલો બાળકો સરવાળો કરો તો. ચાલો થઈ ગયો બાળકો. હવે જોઈએ 55 ગ્રામ 245 ગ્રામ અને 700 ગ્રામ. તેનો જવાબ શું આવ્યો બાળકો? 1000 ગ્રામ. 1000 ગ્રામ બરાબર 1 કિગ્રા. એ આપણે યાદ રાખવાનું કે 1000 ગ્રામ એટલે 1 કિગ્રા થાય. ત્યારબાદ 254 ગ્રામ અને 600 ગ્રામ. તો આનો જવાબ શું આવ્યો બાળકો? 854 ગ્રામ. તો 1000 ગ્રામવાળું પલ્લું નીચે જાય કે 854 ગ્રામવાળું નીચે જશે પલ્લું? તો 1000 ગ્રામવાળું પલ્લું નીચે જશે બરાબર. તો ત્યાં આપણે તીરની નિશાની કરવાની થાય. ત્યારબાદ નીચે જુઓ બાળકો 20 ગ્રામ અને 196 ગ્રામ અને તેના સામેના પલ્લામાં 197 ગ્રામ. તો હવે આપણે સરવાળો કરીએ. ચાલો બાળકો લખો તો 196 ગ્રામ વત્તા 20 ગ્રામ અને સામેના 197 ગ્રામ છે એટલે તેમના તેમ જ રહેશે. એટલે ખાલી તમારે 196 ગ્રામ અને 20 ગ્રામનો સરવાળો કરવાનો થશે. ચાલો કરો તો બાળકો કેટલા થાય છે? ચાલો શું જવાબ આવ્યો બાળકો? 216 ગ્રામ બરાબર. અને આમાં 197 ગ્રામ તેમના તેમ જ રહેશે. તો
તો 197 ગ્રામવાળું પલ્લું નીચે જશે કે 216 ગ્રામવાળું પલ્લું નીચે જશે? તો 216 ગ્રામવાળું પલ્લું નીચે જશે, એટલે કે 20 ગ્રામ અને 196 ગ્રામવાળું પલ્લું નીચે જાય, એટલે ત્યાં આપણે તીરની નિશાની કરવાની થાય. ત્યારબાદ તેના સામેના ત્રાજવામાં જોઈએ કે 36 ગ્રામ અને 75 ગ્રામ, અને તેની સામેના પલ્લામાં 63 ગ્રામ અને 100 ગ્રામ. તો ચાલો બાળકો, હવે આપણે શું કરીશું? એક પલ્લાનું સરવાળો કરીશું અને ત્યારબાદ તેના સામેના પલ્લાનો સરવાળો કરીશું. ચાલો તમારી બુકમાં સરવાળો કરો તો બાળકો. 36 ગ્રામ વત્તા 75 ગ્રામ ત્યારબાદ તેની સામે 63 ગ્રામ વત્તા 100 ગ્રામ. ચાલો તો બાળકો તેનો સરવાળો કરો તો. ચાલો થઈ ગયો બાળકો. તો આપણે પહેલાં જોઈએ કે 36 ગ્રામ વત્તા 75 ગ્રામનો જવાબ શું આવ્યો બાળકો? 111 ગ્રામ. ત્યારબાદ 100 ગ્રામ અને 63 ગ્રામનો સરવાળાનો જવાબ શું આવ્યો બાળકો? 163 ગ્રામ. તો હવે આપણે જોઈએ કે કયું પલ્લું નીચે જશે, 111 ગ્રામવાળું કે 163 ગ્રામવાળું? તો 163 ગ્રામવાળું પલ્લું નીચે જશે. બરાબર, તો આપણે ત્યાં તીરની નિશાની કરવાની થાય. શું પલ્લાઓમાંથી કોઈ એક પલ્લાનું વજન 1 કિગ્રા બરાબર છે? નિશાની કરો. આપણે એમ અગાઉ સમજ્યા કે 1 કિગ્રા બરાબર 1000 ગ્રામ થાય. તો આ પલ્લાનું વજન 1 કિગ્રા બરાબર છે. તો પલ્લું કેટલામું, ત્રાજુ કેટલામું થશે? 4. આ 1 2 3 અને 4. ત્રાજવા નંબર 4નું 1 કિગ્રા બરાબર વજન છે. તો 1 કિગ્રામાં કેટલા ગ્રામ હોય બાળકો? 1000 ગ્રામ હોય. ત્યારબાદ પાછળ ગ્રામ અને કિલોગ્રામ એવી 5 વસ્તુઓના નામ આપો જે આપણે મોટે ભાગે ખરીદતા હોય. તો ગ્રામમાં કઈ વસ્તુ ખરીદીએ આપણે અને કિલોગ્રામમાં વસ્તુ ખરીદીએ. તો જુઓ, આપણે ગ્રામની અંદર કાજુ લઈ આવીએ, બદામ, પછી સૂકી દ્રાક્ષ હોય તે ગ્રામમાં લાવીએ, કોફીનું પેકેટ અને ટૂથપેસ્ટ એ આપણે બધી ગ્રામમાં ખરીદી કરીએ છીએ. ત્યારબાદ કિલોગ્રામમાં આપણે ડુંગળી, બટાટા, ઘઉં, ચોખા અને ખાંડ જેવી વસ્તુ આપણે શેમાં લઈ આવીએ છીએ? કિલોગ્રામમાં. તો આવી બાળકો તમારે યાદી બનાવવાની છે કે ગ્રામમાં કઈ વસ્તુ ખરીદીએ અને કિલોગ્રામમાં. બરાબર. હવે આપણને કહે છે કે શું ભારે છે? શું ભારે છે? 1 કિલોગ્રામ રૂ કે 1 કિલોગ્રામ લોખંડ? તો હવે તમને એમ થાય કે લોખંડ વજનમાં ભારે હોય, પરંતુ એમ વિચાર કરવાનો નથી. શું વિચાર કરવાનો છે કે બંને એક જ કિલોગ્રામ છે, કે 1 કિલોગ્રામ લોખંડ છે અને 1 કિલોગ્રામ રૂ. તો વજનના આધારે આપણે જોવાનું છે. તો બંને 1 કિલોગ્રામ હોય તો બંનેનું વજન સરખું કહેવાય, કે 1 કિલોગ્રામ રૂ અને 1 કિલોગ્રામ લોખંડ, તો બંનેનું વજન સરખું કહેવાય. તમે મોટા ભાગે એમ કહો કે લોખંડ ભારે હોય તો તેનું વજન વધારે કહેવાય, પણ તેમ થશે નહીં. શું થશે? જે બંનેનું 1 કિલોગ્રામ છે, એટલે કે રૂ 1 કિલોગ્રામ છે અને લોખંડ પણ 1 કિલોગ્રામ છે, એટલે કે બંનેનું વજન સરખું છે. હવે શું કહે છે? આવું જ
આ એમ કહે છે. સાહેબ તેણે વજનદાર તરબૂચ મારી ઉપર ફેંક્યું. આ એમ કહે છે કે સાહેબ આણે મારું ઉપર તરબૂચ વજનદાર ફેંક્યું. તેણે 1 કિલો રૂનું વસીકું ફેંક્યું એટલે મેં 1 કિગ્રાનું તરબૂચ ફેંક્યું. આણે 1 કિલો રૂનું વસીકું ફેંક્યું હતું એટલે આણે શું કર્યું? 1 કિલો રૂનું વસીકું ફેંક્યું. કાલે આપે તો કહ્યું હતું કે 1 કિગ્રા રૂ અને 1 કિગ્રા તરબૂચનું વજન સમાન હોય. તો હા, 1 કિગ્રા તરબૂચનું વજન અને 1 કિગ્રા ઓશિકાનું વજન બંનેનું સરખું જ હોય. આપણને એમ થાય કે રૂ ભરેલું હશે એટલે 1 કિગ્રામાં તે ઓછું ગણાય, પરંતુ તેવું થતું નથી. રૂનું વજન 1 કિગ્રા અને 1 કિગ્રા તરબૂચનું વજન સમાન હોય. બરાબર બાળકો, તમે પણ ગ્રામ અને કિલોગ્રામની વસ્તુ ખરીદતા હોય તો તેની તમે યાદી બનાવજો કે એક બાજુ ગ્રામ લખવાનું અને એક બાજુ કિલોગ્રામ. તો આપણી ઘરની અંદર વસ્તુ ગ્રામમાં આવેલી છે કે કિલોગ્રામમાં, તેની તમારે યાદી બનાવવાની છે.